જલતો પંડ્યા કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મારા કિચનમાં ફક્ત 2 ઇન્ગ્રેડિયન્ટથી બની જતો માંડવી પાક। તો રેસીપી સ્ટાર્ટ કરીએ અને બનાવીએ એકદમ સોફ્ટ માંડવી પાક। માંડવી પાક માટે મેં અહીંયા 3 કપ જેટલા મગફળીના દાણા લીધા છે। મેં આ 1 કપથી એનું માપ સેટ કર્યું હતું। હવે એને આપણે પહેલાં તો શેકી લેશું। તો એક પેનમાં હું આ બધા જે સિંગદાણા છે એને તમે જુઓ એમ 3 કપ જે માપ છે એ રીતે લઈ અને હું શેકી લઈશ। તો અહીંયા ત્રીજો કપ છે મેં નાખી દીધો છે। હવે આપણે ગેસ ઉપર અને મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના છે। મગફળીના દાણાને મીડિયમ ફ્લેમ પર જ શેકવા। ફાસ્ટ ગેસ પર એ જલ્દીથી શેકાઈ તો જશે પણ અંદરથી બળી જશે। તો અહીંયા તમે જુઓ તો મારા મગફળીના દાણા છે આપણે જોઈ લઈએ તો હાથેથી કરી તો તરત જ એની સ્કીન છે એ નીકળી જાય છે। તો આપણા દાણા છે શેકાઈ ગયા છે। હવે આપણે એના ફોતરા ઉતારી લેશું। હવે આ મેં સિંગદાણા છે એ બધાના ફોતરા ઉતારી લીધા છે। હવે આપણે એને ક્રશ કરી લેશું। તો એક મિક્સર જારમાં જ આપણે એને ક્રશ કરવાનું છે। મેં 3 કપ જેટલા સિંગદાણા લીધા છે। તો એક સાથે મિક્સર જારમાં બધાનો ભૂકો નહીં થાય તો હું 2 બેચમાં સિંગદાણાને એકદમ ફાઇન પાવડર બનાવી લઈશ। અહીંયા તમારે સિંગદાણાનો એકદમ ઝીણો ભૂકો કરવાનો છે એટલે કે એકદમ પાવડર જેવો। તો આપણું પહેલી બેચમાં હું આટલા સિંગદાણાને દળી લઈશ। તો તમે જુઓ તો એકદમ મસ્ત ફાઇન પાવડર રેડી છે ને આવી જ રીતે હું બીજું બેચમાં પણ આવી રીતે સિંગદાણાનો ભૂકો કરી લઈશ। તો આપણી પાસે સિંગદાણાનો ભૂકો રેડી થઈ જશે। હવે આપણે બનાવીએ એમાંથી માંડવી પાક। તો આ સિંગદાણાનો ભૂકો રેડી છે। હવે એક પેનમાં આપણે ખાંડ નાખીશું। 3 કપ સિંગદાણાની સામે આપણે 1.5 કપ જેટલો ખાંડ નાખીશું જેનાથી માંડવી પાકની મીઠાશ છે એ પરફેક્ટ થશે। હવે આપણે આ ખાંડની ચાસણી બનાવવા માટે પાણી ઉમેરીશું। તો અહીંયા આપણે 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે એટલે કે માપ ખાસ યાદ રાખવું। 3 કપ સિંગદાણા, 1.5 કપ ખાંડ અને 1 કપ જેટલું પાણી જેનાથી આપણી ચાસણી છે એ પરફેક્ટ બનશે। માંડવી પાકની ચાસણી આપણે એક તારની બનાવીશું। એક તારની ચાસણી બનાવવાથી માંડવી પાક જો તમે સ્ટોર પણ કરો છો તો એ એકદમ સોફ્ટ રહે છે। જો થોડીક વધારે ચાસણી બની જાય તો માંડવી પાકનો શેપ તો સરસ રીતે હોલ્ડ થઈ જાય છે પણ જેમ જેમ તમે સ્ટોર કરો છો અને દિવસો જાય એમ તમારો માંડવી પાક છે એ કઠણ થઈ જાય છે। એટલા માટે અહીંયા માંડવી પાકની ચાસણી હંમેશા એક તારની જ રાખવી। તો તમે જોઈ શકો છો કે ખાંડ પણ ઓગળી ગઈ છે અને ચાસણી છે 5-7 મિનિટ પછી એકદમ થોડી ચીકણી મધ જેવી બનવા માંડી છે। પણ આપણે અહીંયા એક તારની ચાસણી જોઈએ છે તો હજી આપણે એને 5-7 મિનિટ સુધી પકાવી લેશું અને પછી આપણે ચેક કરી લેશું। ચાસણી તમે 2 રીતે ચેક કરી શકો છો। સૌથી પહેલાં આપણે હાથેથી જ 2 આંગળી વચ્ચે તાર જો બને છે તો એવી રીતે પણ ચેક કરાય। તમે જોઈ શકો છો કે અહીંયા એક તાર બને છે તો આપણી ચાસણી પરફેક્ટ રેડી છે। અને એક બીજી રીત છે કે તમે વાટકામાં થોડું પાણી લઈ અને 1-2 ટીપા ચાસણીના નાખો અને જો એ ફેલાય નહીં તો પણ તમારી ચાસણી છે રેડી છે। જો તમે જુઓ છો કે અહીંયા ફેલાતું નથી તો આપણી ચાસણી એકદમ રેડી થઈ ગઈ છે। તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આપણો જે માંડવી પાકનો ભૂકો છે જે કર્યો તો એ આપણે એમાં નાખી દઈશું। અહીંયા યાદ રાખવું ગેસની ફ્લેમ બંધ કરી અને ત્યારબાદ જ માંડવીનો ભૂકો નાખવાનો છે। અને હવે ફટાફટ આ બધી વસ્તુ છે એક વખત મિક્સ કરી લેશું। માંડવી પાક એકદમ સોફ્ટ અને પોચો બને એની માટે એક જ ટિપ્સ છે એ છે કે તમારી ચાસણી એક તારની હોવી જોઈએ અને એક તારની ચાસણી લીધા પછી તમારે ગેસ તરત જ બંધ કરીને માંડવીનો ભૂકો નાખવાનો છે। જો ગેસ ચાલુ હશે અને તમે માંડવીનો ભૂકો નાખશો તો તાર છે એ બનવા માંડે છે ચાસણીમાં અને એ પછી જ્યારે માંડવી પાક ઠરે છે ત્યારે એકદમ કઠણ માંડવી પાક બને છે। તો એ ખાસ ધ્યાન રાખવું। હવે અહીંયા બધું મિક્સ કરીને હું એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશ। ઘી ઉમેરવાથી આપણું માંડવી પાક છે નરમ પણ બનશે અને એક શાઇન પણ આપણા માંડવી પાકમાં આવશે। તો હવે આ બધું વસ્તુ મિક્સ કરી લઈએ અને તમે થોડીક જ વારમાં આપણે ચલાવતા રહીશું તો તમે જોશો કે આનો જે શેપ છે એ હોલ્ડ થવા લાગશે એટલે કે એનો મતલબ એમ છે કે આપણો માંડવી પાક છે રેડી છે। તો છે ને કેટલો આસાન બનાવો। બધા જ માપ અને બધી જ ટિપ્સ અને ટ્રિક્સની સાથે તમે કદાચ પહેલી વાર પણ માંડવી પાક ઘરે બનાવશો તો પણ એકદમ મસ્ત અને સોફ્ટ બનશે। તો અહીંયા આપણે જોઈ લઈએ કે માંડવી પાક છે એ તમે ગોળી વડે હાથમાં એવો થાય એટલે આપણો માંડવી પાક છે એ રેડી છે। અને હવે આપણે એને કોઈ પણ ટીન કે કોઈ પણ મોલ્ડમાં પાથરી શકીએ છીએ।
તો માંડવીનો ભૂકો નાખ્યા પછી મેં લગભગ 8 થી 10 મિનિટ એને સતત હલાવ્યું અને ત્યાર પછી આપણો આ જે શેપ છે હોલ્ડ થઈ ગયો છે અને આ મિક્સર પણ રેડી છે. હવે આપણે એને અહીંયા એક ટીનમાં પાથરી લેશું. તમે કોઈ પણ મોલ્ડમાં પાથરી શકો છો. મારી પાસે અહીંયા રાઉન્ડ ટીન છે તો મેં એમાં પાથરી અને સેટ કરવા માટે આપણે એને અડધી કલાક પોણી કલાક જેટલો એને ટાઈમ આપવાનો છે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 1 કલાક પણ સેટ કરી શકો છો. તો આપણું રેડી છે માંડવી પાક. હવે આપણે એને અડધી પોણી કલાક પછી સેટ થઈ જાય એટલે આપણે એના કાપા પાડી લેશું. તો હવે માંડવી પાક સેટ થઈ ગયો છે. આપણે એને સ્ક્વેર પીસીસમાં કટ કરી લેશું અને પછી સર્વ કરશું. માંડવી પાક જો મોલ્ડમાંથી આસાનીથી ન નીકળે તો તમે એ આખા મોલ્ડને ગેસ ઉપર 2 થી 3 સેકન્ડ માટે ગરમ કરશો તો માંડવી પાક છે એ આસાનીથી નીકળી જશે. તો આપણા માંડવી પાક છે એને આપણે પ્લેટમાં રાખી દઈશું. કોઈ પણ વ્રત કે કોઈ પણ ફરાળમાં તમે આ ખાઈ શકો છો કારણ કે બહુ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાંથી બનતો આ માંડવી પાક છે એ સ્ટોર પણ કરી શકો છો અને કોઈ પણ જગ્યાએ ટ્રાવેલિંગમાં જાઓ તો આ લઈ જઈ શકો છો. તો છે ને કેટલો આસાન બનાવો. હું તમને એક માંડવી પાક તોડીને બતાવું તો એકદમ સુપર સોફ્ટ આપણો માંડવી પાક છે રેડી છે. તો આ માંડવી પાક બનાવવામાં ખાલી ચાસણીનું ધ્યાન રાખશો તો તમારો માંડવી પાક પણ આવો જ બનશે. તો ચલો રેસીપી મારી ડન છે. જો રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.